હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 2 જૂનના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. શરૂ કરતા પહેલા આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જે તમે માત્ર સ્ટાર એજ્યુકેશન સર્ચ કરશો તો પણ તમને મળી જશે. આપણો આ ટાઈપનો ઓફિશિયલ લોગો આપણે એપ્લિકેશનમાં પણ રાખેલો છે. એપ્લિકેશનમાં તમે કરંટ અફેરની ટેસ્ટ, પીડીએફ આ બધું ડાઉનલોડ કરી શકો છો. 199 નો કરંટ અફેરનો કોર્સ છે. છેલ્લા 1 વર્ષના કરંટ અફેરના વિડીયો મળશે, પીડીએફ મળશે ઈ મેગેઝિન સ્વરૂપે. બરાબર, તો વાંચવા માટે ખૂબ જ ઉપયોગી થશે. પ્રિન્ટ પણ કઢાઈ શકશો તમારી ઈચ્છા હોય તો. બાકી ફોનમાંથી પણ વાંચવા માટે અનુકૂળ રહેશે તમને. તો શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ છે તાજેતરમાં જ તેલંગાણા રાજ્યના સ્થાપના દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી. તેલંગાણા રાજ્ય છે એનો સ્થાપના દિવસ 2 જૂને હોય છે. બરાબર, 2 જૂન 2014 ના રોજ છે તેલંગાણા ભારતનું 29મું રાજ્ય બનેલું. એ વખતે 29 રાજ્ય હતા ભારતની અંદર, કેમ કે એ વખતે છે જમ્મુ કાશ્મીર છે બરાબર એક રાજ્ય હતું. ઓકે, જમ્મુ અને કાશ્મીર છે બરાબર એ વખતે એક રાજ્ય હતું. પરંતુ હવે છે જમ્મુ કાશ્મીર 2 કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર ડિવાઈડ થઈ ગયું. તો જમ્મુ કાશ્મીર છે બરાબર, એમાંથી 2 કેન્દ્ર શાસિત બનેલા, એક તો જમ્મુ અને કાશ્મીર આ કેન્દ્ર શાસિત થઈ ગયું હવે, અને એક બનેલો લદ્દાખ. બરાબર, તો ભારતમાં હાલની દ્રષ્ટિએ કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા કેટલી? 8. અને રાજ્યની સંખ્યા કેટલી? પહેલા 29 હતા, એક જમ્મુ કાશ્મીર રાજ્યમાંથી કેન્દ્ર શાસિત થઈ ગયું, તો હવે રાજ્યની સંખ્યા કેટલી છે? 28 છે. બરાબર, તો હાલમાં ભારતમાં રાજ્યની સંખ્યા કેટલી પ્રશ્ન પૂછાય પરીક્ષાની અંદર, તો 28. અને કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા પૂછે બરાબર, તો એ કેટલી છે? 8. બરાબર, તો હાલમાં જ છે તેલંગાણા રાજ્યનો સ્થાપના દિવસ છે 2 જૂન 2022 ના રોજ ઉજવાયેલો. 2 જૂન 2014 ના રોજ છે તેલંગાણા ભારતનું રાજ્ય બનેલું. કયા રાજ્યમાંથી અલગ થઈ તેલંગાણા રાજ્ય બન્યું છે? તો તેલંગાણા છે બરાબર એ આંધ્રપ્રદેશમાંથી અલગ થઈ અને એક રાજ્ય બનેલું છે. મુખ્યમંત્રી ત્યાં કે ચંદ્રશેખર રાવ છે. તેલંગાણાની રાજધાની હૈદરાબાદ છે. અને તમિલિસાઈ સૌંદરરાજન છે બરાબર એ તેલંગાણાના અત્યારે રાજ્યપાલ છે. તમિલિસાઈ સૌંદરરાજન છે એ પુડુચેરીના પણ રાજ્યપાલ છે. તો આ પણ આપણે યાદ રાખીશું. બાકી તેલંગાણા વિશે થોડુંક વધારાનો ક્વેશ્ચન એવો પૂછાય છે કે હાલમાં 2 જૂન 2014 ના રોજ છે તેલંગાણાનો સ્થાપના દિવસ હતું, એનું રાજ્ય પક્ષી કયું એવું પૂછે તો પાલાપિટ્ટા છે એ તેલંગાણાનું રાજ્ય પક્ષી છે. રાજ્ય પ્રાણી પૂછે તમને તો એ ઝીંકા એક હરણ છે. બરાબર, તો હરણ છે જેનું નામ છે ઝીંકા. તો ઝીંકા નામનું હરણ છે એ ત્યાંનું તેલંગાણાનું રાજકીય પ્રાણી છે. રાજકીય વૃક્ષ પૂછે તો જામી જેટલું છે તેલંગાણાનું રાજકીય વૃક્ષ છે. અને ફૂલ પૂછે તો ટેંગડું. ટેંગડું છે એ તેલંગાણાનું રાજકીય ફૂલ છે. હાલમાં સંયુક્ત રાષ્ટ્રનો શાંતિ દૂત છે બરાબર, એના માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ છે, એની ક્યારે ઉજવણી કરવામાં આવેલી છે? તો સંયુક્ત રાષ્ટ્રના શાંતિ દૂતોનો આંતરરાષ્ટ્રીય દિવસ હમણાં જ આપણે થોડાક દિવસ પહેલા ચર્ચા કરી લીધી કે 29મી મે ઉજવાય છે. તો થોડુંક મારે એમાંથી વધારે પડતું કહેવાનું છે. એ વખતે મેં ખાલી ક્વિક ન્યૂઝની અંદર કવર કરેલો હતો, પણ થોડુંક આપણે એમાં વિશેષ જાણકારી તમને આપું. સંયુક્ત રાષ્ટ્રના જે શાંતિ દૂતો છે બરાબર, એને બ્લુ હેલ્મેટના નામથી પણ ઓળખવામાં આવે છે. ઓકે, અને આ દિવસની સૌથી પહેલી વખત ઉજવણી કરવાની શરૂઆત કરવામાં આવેલી હતી 29મી મે 1948માં. સૌથી પહેલી વાર 29 મે 1948માં આ દિવસ ઉજવાયેલો છે. બીજું, આની થીમ પૂછી શકે પરીક્ષાની અંદર, કેમ કે મને એવું લાગે છે કે આની થીમ પૂછાઈ શકે. તો થીમ છે આની પીપલ, પીસ, પ્રોગ્રેસ, ધ પાવર ઓફ પાર્ટનરશિપ. પીપલ, પીસ, પ્રોગ્રેસ, ધ પાવર ઓફ પાર્ટનરશિપ આ એની થીમ છે. દર વર્ષે 29મી મે ઉજવાય છે. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. હાલમાં ગ્લોબલ ડે ઓફ પેરેન્ટ્સ આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? ગ્લોબલ ડે ઓફ પેરેન્ટ્સ છે આ 1 જૂને ઉજવાય છે. તો ઓપ્શન સી મારો આન્સર હશે. હાલમાં જ છે 1 જૂનના રોજ છે ગ્લોબલ ડે ઓફ પેરેન્ટ્સ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી. બરાબર, આ દિવસ પણ કોણ ઉજવે છે? સંયુક્ત રાષ્ટ્ર જ ઉજવે છે. અહીં તમે ઓફિશિયલ સંયુક્ત રાષ્ટ્રનો સ્ક્રીનશોટ જોઈ શકો છો. હવે મને 1-2 વેબસાઇટની અંદર થીમ અલગ દેખાણી, પણ મેં આ જે થીમ લીધી છે બરાબર એ સંયુક્ત રાષ્ટ્રની ઓફિશિયલ વેબસાઇટમાંથી લીધેલી છે. તો હું ઓફિશિયલ ડેટાને પ્રિફર કરું છું. તો એપ્રિશિએટ ઓલ પેરેન્ટ્સ થ્રુ આઉટ ધ વર્લ્ડ. બરાબર, એપ્રિશિએટ ઓલ પેરેન્ટ્સ થ્રુ આઉટ ધ વર્લ્ડ આ એની થીમ છે બરાબર 2022 માટે.
બરાબર. બાકી વાત કરું તો આ દિવસની ઉજવણી માટે સંયુક્ત રાષ્ટ્રએ આનો પ્રસ્તાવ મંજૂર કર્યો હતો 2012માં. સપ્ટેમ્બર 2012માં પ્રસ્તાવ મંજૂર થયો, ત્યારે જૂન મહિનો તો જતો રહ્યો હોય, તો 2012માં સૌથી પહેલી વાર ના ઉજવાય. સૌથી પહેલી વાર ઉજવાયેલો ક્યારે? 2013માં. તો પ્રશ્ન એમ પૂછે સૌથી પહેલી વાર ઉજવાયેલો ક્યારે, તો એમાં આન્સર આવશે તમારો 2013. હાલમાં જ નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન અંતર્ગત છે આઈઆઈટી ગાંધીનગર ખાતે ઇન્સ્ટોલ કરવામાં આવેલ સુપર કમ્પ્યુટરનું નામ જણાવો. લખી મારજો, આ ક્વેશ્ચન 100% તમારી પરીક્ષાની અંદર પૂછાશે. બરાબર. તો આ ક્વેશ્ચન છે 100% એવું આવશે, અથવા તો કમ્પ્યુટરનું નામ આપી દેશે ને ક્યાં ઇન્સ્ટોલ થયું એવું પૂછશે, તો આઈઆઈટી ગાંધીનગર. બરાબર. આઈઆઈટી ગાંધીનગર ખાતે આ સુપર કમ્પ્યુટર ઇન્સ્ટોલ થયું છે. ઓકે. અને આનું નામ છે પરમ અનંતા. પરમ અનંતા નામનું સુપર કમ્પ્યુટર આઈઆઈટી ગાંધીનગર ખાતે ઇન્સ્ટોલ થયું છે. આપણો આન્સર ઓપ્શન સી થશે. પરમ પોરુલ પણ હમણાં જ ઇન્સ્ટોલ થયું હતું. એનઆઈટી તિરુચિરાપલ્લી ખાતે આને ઇન્સ્ટોલ કરવામાં આવેલું હતું. આમાં તમને ઓપ્શનમાં તિરુચિરાપલ્લી આખું ના આપે, ખાલી એમ કે એનઆઈટી ત્રિચી. બરાબર. તો પણ ધ્યાન રાખજો. બરાબર. અહીં ખાલી તમારું ધ્યાન દોરી દો. પરમ પ્રવેગ છે આઈઆઈએસસી બેંગ્લોરમાં ઇન્સ્ટોલ કરવામાં આવેલું હતું, તો આ પણ યાદ રાખીશું. ઓકે. તો આ બધા સુપર કમ્પ્યુટર છે, હાલમાં ચર્ચામાં રહેલા છે. તો હવે થોડુંક ડિટેલમાં અભ્યાસ કરીએ. તો નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન આ કોની પહેલ છે? ઇન્ફોર્મેશન અને આઈટી મંત્રાલય, સોરી, ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી મંત્રાલય. બરાબર. ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી મંત્રાલય છે. બરાબર. એની આ એક પહેલ છે. બરાબર. આ ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી મંત્રાલય છે. બરાબર. એ કોની સાથે મળીને આ નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન ઉપર કામ કરે છે? તો કે સીડેક. બરાબર. સીડેક સાથે મળી, બરાબર, અને આ નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન હેઠળ કામ કરે છે. બરાબર. બંને મળીને આમાં કામ કરે છે. તો ભારતના જુદી જુદી સ્થળોએ છે આ સુપર કમ્પ્યુટર ઇન્સ્ટોલ કરવામાં આવે છે. ઓકે. હવે આમાં અગત્યનું શું શું છે એ જોશું. સૌથી પહેલા તો અત્યારનો જે પોઈન્ટ છે એ વાત યાદ રાખો કે આઈઆઈટી ગાંધીનગર ખાતે જે સુપર કમ્પ્યુટર ઇન્સ્ટોલ કરવામાં આવેલું એને નામ શું આપેલું છે? પરમ અનંતા. પરમ અનંતા નામ આપેલું છે. બીજું એક તમને એવું પૂછી શકે કે આ નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન છે એની શરૂઆત ક્યારે થઈ હતી, અથવા તો લોન્ચ ક્યારે થયેલું? તો નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન છે એ 2015માં લોન્ચ થયું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લોન્ચ કરેલું હતું. અને આના અંતર્ગત નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન હેઠળ છે ઇન્સ્ટોલ થયેલું સૌથી પહેલું સુપર કમ્પ્યુટર, બરાબર, એનું નામ છે પરમ શિવાય. શું નામ છે? પરમ શિવાય. આ સૌથી પહેલું સુપર કમ્પ્યુટર હતું અને એને ઇન્સ્ટોલ કરેલું હતું આઈઆઈટી બીએચયુ ખાતે. આ વારાણસીમાં આવેલી છે આઈઆઈટી બીએચયુ. બરાબર. તો પરમ શિવાય સૌથી પહેલું સુપર કમ્પ્યુટર હતું જે આના મિશન અંતર્ગત ઇન્સ્ટોલ કરવામાં આવ્યું હતું. અચ્છા, પ્રશ્ન એમ પૂછે તમને કે આ નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન હેઠળ છે ઇન્સ્ટોલ થયેલા સુપર કમ્પ્યુટરમાંથી સૌથી શક્તિશાળી કમ્પ્યુટર કયું? તો પરમ સિરીઝનું આ સૌથી શક્તિશાળી કમ્પ્યુટર છે પરમ સિદ્ધિ. યાદ રાખજો, પરમ સિદ્ધિ, જે નેશનલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ફેકલ્ટી સીડેક પુણે ખાતે ઇન્સ્ટોલ થયેલું છે. બરાબર. પરમ સિદ્ધિ ઇન્સ્ટોલ થઈ ગયું છે. બરાબર. અને સૌથી વધુ શક્તિશાળી સુપર કમ્પ્યુટર છે આ પરમ સિરીઝનું. આ ઉપરાંત અન્ય ચર્ચામાં રહેલા પણ તમે કમ્પ્યુટરો યાદ રાખી શકો છો, જેમ કે આઈઆઈટી ખડગપુર ખાતે ઇન્સ્ટોલ થયેલું સુપર કમ્પ્યુટર એનું નામ છે પરમ શક્તિ. અત્યાર સુધીમાં જેટલા ઇન્સ્ટોલ થયા ને બધા અહીંયા તમને લિસ્ટ આપી દીધું છે. બરાબર. હવે એમાંથી ચર્ચામાં છેલ્લે કયા રહેલા છે? એક તો આ પરમ શક્તિ વાળું ચર્ચામાં હતું. બરાબર. ત્યાર પછી આઈઆઈએસસી બેંગ્લોર ખાતે ઇન્સ્ટોલ થયેલું આ સુપર કમ્પ્યુટર છે પરમ પરવેગ, આ ચર્ચામાં રહેલું છે. આઈઆઈટી રૂરકી ખાતે થયેલું પરમ ગંગા પણ ચર્ચામાં રહેલું છે. એનઆઈટી તિરુચિરાપલ્લી, આ તો હમણાં લેટેસ્ટ છે. બરાબર. પરમ પોરુલ નામ આપેલું છે એને. અને આ પરમ અનંતા, આ તો ગાંધીનગર, આઈઆઈટી ગાંધીનગર ખાતે ઇન્સ્ટોલ થયું છે. આ તો હમણાં લેટેસ્ટ આજનું જ છે. બરાબર. તો આટલા 4 અને આ એક 5. બરાબર. અને સૌથી પહેલું જે હતું પરમ શિવાય એ યાદ રાખીશું, અને સૌથી શક્તિશાળી પરમ સિદ્ધિ એ યાદ રાખીશું. બરાબર. બાકીના તમારે જાણ માટે છે, યાદ રાખી શકતા હોય તો યાદ રાખો, તમારા મેમરી પાવર ઉપર ડિપેન્ડ છે. બરાબર. તમારે યાદ રાખવું છે કે નહીં. ઓકે. એકવાર ફટાફટ રિપીટ કરી દઉં છું. આઈઆઈએસસીઆર પુણે ખાતે ઇન્સ્ટોલ થયેલું સુપર કમ્પ્યુટર છે એનું નામ છે પરમ બ્રહ્મા. આઈઆઈટી હૈદરાબાદ ખાતે પરમ સેવા નામનું સુપર કમ્પ્યુટર ઇન્સ્ટોલ થયેલું છે. જેએનસીએએસઆર બેંગ્લોર ખાતે જે સુપર કમ્પ્યુટર ઇન્સ્ટોલ થયું છે એનું નામ છે પરમ યુક્તિ. આઈઆઈટી કાનપુર ખાતે ઇન્સ્ટોલ થયેલાનું નામ છે પરમ ચંદનાક. નાભી મોહાલી ખાતે ઇન્સ્ટોલ થયેલું સુપર કમ્પ્યુટરનું નામ છે પરમ સ્મૃતિ. અને સીડેક બી ખાતે ઇન્સ્ટોલ થયેલું સુપર કમ્પ્યુટરનું નામ છે પરમ ઉત્કર્ષ. આ બધા જ તમારી જાણ માટે છે. આ
યાદ રહે તો યાદ રાખવાના, બાકી જે મેં તમને 5 કીધા અને આગળના 2 એ તમારે યાદ રાખવા જ પડશે ફરજિયાત. બરાબર. હાલમાં નાસાએ પોતાનું કયું મિશન છે એની ઉર્જા સમાપ્ત થવાથી એને બંધ કરવા અંગેની જાહેરાત કરી છે. આ મિશનનું નામ છે ઇનસાઇટ મિશન. તો ઓપ્શન બી આ મારો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ નાસાએ પોતાનું જે ઇનસાઇટ મિશન છે એની બેટરી સમાપ્ત થઈ જવાથી છે ઉર્જા જનરેટ ના કરી શકતા આ મિશનને સમાપ્ત કરવા અંગેની તૈયારી કરી રહ્યું છે નાસા. બાકી નાસાનું આ ઇનસાઇટ મિશન છે એને મંગળ ગ્રહ ઉપર છે આશરે 1300 જેટલા માર્સક્વેક ડિટેક્ટ કરેલા છે. પૃથ્વી ઉપર ભૂકંપ આવે એને આપણે અર્થક્વેક કહીએ છીએ ઇંગ્લિશમાં, અને મંગળ ગ્રહ ઉપર જે ભૂકંપ આવે બરાબર એને આપણે માર્સક્વેક કહી શકીએ. બરાબર. તો 1300 જેટલા માર્સક્વેક છે ડિટેક્ટ કરેલા છે આ મિશને, એની ઇમેજ પણ પૃથ્વી ઉપર મોકલેલી છે. બાકી નાસાએ મંગળ ગ્રહ ઉપર પરસેવરન્સ નામનું મિશન પણ મોકલેલું હતું, રોવર મોકલેલું હતું. મંગળ ગ્રહ ઉપર ચીને પણ એક મિશન કરેલું છે, એનું નામ છે તિયાનવેન-1. ભારતનું મંગળ મિશનનું નામ છે મંગળયાન. યુએ નું પણ એક મિશન છે મંગળ ગ્રહનું, બરાબર, એનું નામ છે હોપ. બાકી પૃથ્વી છે બરાબર એ શુક્ર અને મંગળ ગ્રહની વચ્ચે આવેલી છે. બરાબર. તો આપણી પૃથ્વી છે શુક્ર અને મંગળની વચ્ચે છે. ઓકે. અને એક નાસાનું એક મિશન હજી ચર્ચામાં હતું, એન્ડ્યુરન્સ મિશન. બરાબર, એન્ડ્યુરન્સ મિશન. તો આ મિશન શું છે? એન્ડ્યુરન્સ મિશન. પૃથ્વી ઉપર જીવન સંભવ છે પણ પૃથ્વીના પાડોશી ગ્રહોમાં જીવન સંભવ નથી. બરાબર. તો આ પૃથ્વી ઉપર જીવન કેમ સંભવ છે એની જાણકારી મેળવવા માટેનું આ મિશન છે. બરાબર. એન્ડ્યુરન્સ મિશન. પૃથ્વીના પાડોશી ગ્રહો કયા છે? તો શુક્ર અને મંગળ. બરાબર. ત્યાં જીવન શક્ય નથી પણ પૃથ્વી ઉપર જીવન શક્ય છે. તો પૃથ્વી ઉપર જીવન કેમ શક્ય છે એના અંગેના અભ્યાસ માટેનું મિશન છે એન્ડ્યુરન્સ. પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ પૂછે તો એ છે શુક્ર. બરાબર. મંગળ અને શુક્રની વચ્ચે પૃથ્વી છે પણ એમાંથી સૌથી નજીક કોની પાસે છે? શુક્ર પાસે છે. બરાબર. સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ પૂછે બરાબર તો એ કયો છે? બુધ. આ ધ્યાન રાખવું. બરાબર. આવા ક્વેશ્ચન છે આપણને પરીક્ષામાં જનરલ નોલેજના સંદર્ભમાં, સાયન્સના સંદર્ભમાં પણ પૂછે. હાલમાં ગુજરાતના કયા જિલ્લામાં આવેલ સ્વામિનારાયણ મંદિરમાં ભારતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા સંબોધિત એક શિબિરનું આયોજન કરવામાં આવશે? ભારતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા સંબંધિત એક શિબિરનું આયોજન થશે બોટાદના ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિરમાં. તો આન્સર આવશે ઓપ્શન સી. હાલમાં જ છે બોટાદ ખાતે આવેલું જે સ્વામિનારાયણ મંદિર છે બરાબર એ ભારતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા સંબોધિત એક યુવા શિબિરનું આયોજન થશે. ઓકે. બાકી થોડાક મંદિર રિલેટેડ ગુજરાતના થોડાક અગત્યના પોઈન્ટનું રિવિઝન કરાવું તમને. તો હનુમાનજીની 108 ફૂટ પ્રતિમાનું અનાવરણ છે બરાબર એ ગુજરાતના મોરબી ખાતેથી કરવામાં આવેલું હતું. ઓકે. આ પણ અગત્યનો પોઈન્ટ છે. કુલ ગુજરાતની અંદર છે 2 જ્યોતિર્લિંગ આવેલા છે. એમાં એક આવેલું છે સોમનાથ મંદિર ગીર સોમનાથ જિલ્લાની અંદર, અને બીજું નાગેશ્વર મંદિર આ દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર આવેલું છે. બાકી સમગ્ર ભારતની અંદર કુલ જ્યોતિર્લિંગોની વાત કરું તો કુલ 12 જ્યોતિર્લિંગ છે. મેં આપણા જનરલ નોલેજની જે લેક્ચર સિરીઝ છે આપણે એપ્લિકેશનમાં અપલોડ કરેલી છે. બરાબર. તો આ જનરલ નોલેજની લેક્ચર સિરીઝ છે. ઓકે. એમાં મેં તમારા માટે એક ભારતના મંદિરો વિશે એક આખો જનરલ નોલેજનો ખૂબ જ ડિટેલમાં વિડીયો મૂકેલો છે. ભારતના મંદિરો પણ એમાં આવી જાય છે અને ગુજરાતના જેટલા પ્રખ્યાત મંદિરો છે એ પણ એમાં આવી જાય છે. તો એ લેક્ચર તમારે જોવો હોય તો આપણો જનરલ નોલેજનો કોર્સ તમારે એપ્લિકેશનમાંથી પરચેસ કરવો પડશે. તો લિંક એપ્લિકેશનની ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અથવા આપણી વેબસાઇટમાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. વેબસાઇટની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બરાબર. બાકી અહીંયા પણ વેબસાઇટ લખેલી જ છે stareducation.net.in. હવે વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ છે કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા આયુ એપનું લોન્ચિંગ કરવામાં આવેલું છે? આયુ એપનું લોન્ચિંગ કરેલું છે કર્ણાટકના મુખ્યમંત્રીએ. નામ એમનું શું છે? બસવરાજ બોમ્માઈ. બસવરાજ બોમ્માઈ છે કર્ણાટકના હાલના મુખ્યમંત્રી છે. ત્યાં રાજ્યપાલ કોણ છે? થાવરચંદ ગેહલોત. આ પણ યાદ રાખીશું. ભારત અને પાકિસ્તાન વચ્ચે ઇન્ડસ વોટર ટ્રીટી છે એના ઉપર કેટલામી દ્વિપક્ષીય બેઠક છે એનું આયોજન કરવામાં આવેલું છે? તો 118મી આ દ્વિપક્ષીય બેઠક હતી ભારત અને પાકિસ્તાન વચ્ચે. હાલમાં ચર્ચામાં રહેલ પ્રવેગ ફિલ્ડ પેક એ શું છે જેનું નિર્માણ બેંગ્લોરની એક સ્ટાર્ટઅપ કંપનીએ કરેલું છે? તો આ એક ટેકનિકલ બેટરી છે. બરાબર. જે હથિયારમાં બેટરીનો યુઝ થાય બરાબર એ તરીકે હથિયારમાં યુઝ થઈ શકે એવી બેટરી છે. ટેક્ટિકલ બેટરી. ટેકનિકલ નથી, ટેક્ટિકલ છે. ધ્યાન રાખજો. બરાબર. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ એ કયા રાજ્યમાં ચકમા અને હાજોંગ સમુદાય છે એને
નાગરિકતા આપવાના આદેશ જાહેર કર્યા છે. તો રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગે જાહેર કર્યા છે આદેશ. અને આ કયા રાજ્યમાં આવેલી સમુદાય છે જેના માટે આ જાહેર કર્યું છે? તો અરુણાચલ પ્રદેશમાં આવેલા સમુદાય માટે જાહેર કર્યું છે. ચકમા અને હાજોંગ એને નાગરિકતા આપવા માટે જાહેરાત કરી છે. તાજેતરમાં રેટિનો બ્લાસ્ટોમાં જાગૃતતા સપ્તાહ, આખું નામ છે રેટિનો બ્લાસ્ટોમાં જાગૃતતા સપ્તાહ. આની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? આ એક સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. એક પ્રકારનું આ કેન્સર છે રેટિનોબ્લાસ્ટોમા, આંખમાં રેટિનામાં થતું કેન્સર છે. આંખની રેટિનામાં એક પ્રકારની ગાંઠ થઈ જાય, બરાબર, અને આના લીધે અંધાપું પણ આવી શકે, બરાબર, અને જીવ પણ જઈ શકે છે. તો આ કેન્સર પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે, બરાબર. 15 થી 21 મે દરમિયાન ઉજવાયેલું હતું અને એક પ્રકારનું કેન્સર છે. ભારતમાં આશરે 2000 બાળકોની અંદર આ પ્રકારનું કેન્સર જોવા મળે છે. મહિલા T20 ચેલેન્જ 2022 એના ટાઇટલ સ્પોન્સરનું નામ જણાવો. હાલમાં જ આનો ટાઇટલ સ્પોન્સર છે બીસીસીઆઈ જાહેર કરી દીધો છે. બીસીસીઆઈ નું મુખ્ય મથક ક્યાં આવેલું છે? બીસીસીઆઈ નું મુખ્ય મથક આવેલું છે મુંબઈમાં, બરાબર. અને આને ટાઇટલ સ્પોન્સર જાહેર કર્યું છે My11 સર્કલ ને, My11 સર્કલ. બાકી આ મહિલા T20 ચેલેન્જ છે એની શરૂઆત 2018 થયેલી હતી. આ પણ યાદ રાખજો. આઈપીએલ ની શરૂઆત ક્યારે થઈ હતી? આઈપીએલ પણ ચર્ચામાં રહેલું છે. આઈપીએલ ની શરૂઆત થઈ હતી 2008માં. હાલમાં જ કયા દેશે રહેવા માટે યોગ્ય એક ગ્રહની ટેલિસ્કોપની મદદથી શોધ કરી છે? પૃથ્વી ઉપર બેસીને જ છે, બરાબર, આ ચીન છે. ચીને પૃથ્વી ઉપર બેસીને જ છે, મીન્સ કે પૃથ્વી ઉપરથી જ છે રહેવા માટે યોગ્ય ગ્રહ શોધ્યો છે. ત્યાં માનવીઓ વસવાટ કરી શકશે એવો ગ્રહ શોધ્યો છે. ઓકે, આ ટેલિસ્કોપની મદદથી શોધ્યો છે ચીને. તો આન્સર આવશે ચીન. યુનિસેફના હાલમાં જ ગુડવિલ એમ્બેસેડર તરીકે કયા ભારતીય ક્રિકેટરની નિયુક્તિ થઈ છે? આમનું નામ છે સચિન તેંડુલકર. હાલમાં જ નિયુક્ત થયા છે યુનિસેફના ગુડવિલ એમ્બેસેડર તરીકે. ચલો, યુનિસેફનું પૂરું નામ ગઈકાલે જ આપણે અભ્યાસ કરેલો છે, તમે મને કહેશો હવે કોમેન્ટમાં. ઓસ્ટ્રેલિયાના નવા પ્રધાનમંત્રી તરીકે કોણે શપથ ગ્રહણ કર્યા? સ્કોટ મોરિસન નામને હરાવી દીધા એન્ટોની આલ્બનીઝ નામ છે એમનું, એન્ટોની આલ્બનીઝ. એમની પાર્ટીનું નામ છે લેબર પાર્ટી. તો પ્રશ્ન બે જ રીતે આમાંથી પૂછાઈ શકે. કયા દેશના પ્રધાનમંત્રી બન્યા એવું પૂછે તો ઓસ્ટ્રેલિયાના. કોણ બન્યું? તો કે એન્ટોની આલ્બનીઝ. અને એમની પાર્ટીનું નામ બહુ તો ક્યારેક ક્યારેક પૂછતા હોય છે, તો લેબર પાર્ટી, બરાબર. કોને હરાવ્યું એવું પૂછે, એવું તો બહુ ન પૂછે, એટલું બધું ડીપમાં ના જાય. છતાં પણ કહી દઉં, ઓસ્ટ્રેલિયાના પહેલા જે હતા કોણ હતા? સ્કોટ મોરિસન. એમને હરાવેલા. બસ, તો બીજી જૂનનો વિડીયો તો અહીંયા હવે સમાપ્ત થઈ ગયો. મળીએ આવતીકાલે ત્રીજી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.